चलो दोस्तों नमस्ते। तो आज આપણે કંઈક નવું શીખીએ અને સરસ મજાનું એક ફૂલ બનાવીએ। તમે ધ્યાનથી જોજો અને શીખજો। તમારા બાળકોને શીખવાડજો, દીકરીઓને શીખવાડજો। ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે તો જ અમે આગળ વધી શકશું। બન્યા રહેજો વિડીયોમાં કેવી રીતે અમે આ ગૂંથી છે તે તમે નિરાતે વિડીયો વારંવાર જોઈ અને તમે પણ શીખજો। તો આ રીતે તમારે બનતું જવાનું અને હવે આની ઉપર કેવી રીતે આપણે આગળ વધવું તે આ રીતે તમે નિરાતે જોઈ અને તમારે આ રીતે શીખવાનું છે, બરોબર? 3 4 ને આ 5મી વખત અહીંથી સોઈને કાઢી લેવાની। 10 વખત આ રીતે તમારે આવી રીતે સોઈ કાઢી લેવાની। બરાબર, આ 10 લાઈન પૂરી થઈ ગઈ। હવે આને આવી રીતે ગોટી બનાવી લેવાની। ફરીથી તમારે આ જ રીતે ભરવાનું 10 વખત। ફરીથી એ જ રીતે તમારે અહીંયાથી સોઈને કાઢી 10 વખત આ રીતે કાઢી લેવાની। તો આ 10 વખત થઈ ગયું। પછી ફરી વાર આ રીતે કાઢી 4 વખત તમારે ફરીથી એટલી લાઈન બનાવી લેવાની। ફરીથી ફૂલ બનાવવું ચાલુ કરી દેવાનું। સમજી ગયા? પાછું ફરીથી 10 વખત આ રીતે હવે તમારે 1 થી 10 વખત